मुख्यमंत्री राज्यना मार्ग मकान विभाग ने केंद्र सरकार ना मार्ग परिवहन राजमार्ग मंत्रालय द्वारा निर्माण थनारा सरखेज गांधीनगर चिलोडा राष्ट्रीय धोरी मार्ग 147 रुपया 848 करोड़ ना खर्चे 6 मार्गीकरण ना काम नो शिलान्यास करयो हतो। आज एक महत्वाकांक्षी योजना सरखेज थी चिलोड़ा सुधी 6 मार्गीय रस्तो अने वच्चेना तमाम चौक एने फ्लायओवर बनावीने एक अद्यतन रस्तानुं आजे खातमुहूर्त थाय छे। उत्तर गुजरातमां नवी रेलवे लाइनोने मंजूरी आपवामां आवी। रेलवे युनिवर्सिटी गुजरात ने आखा भारतमां एक रेलवे युनिवर्सिटी ए पण गुजरातमां बरोडामां आपने आपवामां आवी। આ રીતે રેલવેના પણ ઘણા પ્રશ્નો નરેન્દ્રભાઈને કારણે આપને લાભ થયો છે। સ્માર્ટ સિટીમાં દર વર્ષે કેન્દ્ર 500 કરોડ રૂપિયા આપે છે। ગુજરાતના 6 શહેરોને સ્માર્ટ સિટીમાં સમાવવામાં આવ્યા। અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, દાહોદ અને ગાંધીનગર આ બધાને સ્માર્ટ સિટીનો કેન્દ્રની સરકારના ગ્રાન્ટનો લાભ આ શહેરોના વિકાસ માટે આપને પ્રાપ્ત થયો છે। ધોલેરાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આવનારા દિવસોમાં સિંગાપુર કરતા મોટું આખું શહેર એ ધોલેરા બની રહ્યું છે અને એમાં આપણે 2800 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપીને આ ધોલેરાને નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી ધોલેરામાં નવું ઇન્ટરનેશનલ એરપોર્ટ આવવાનું છે। આપણે બધાને ખબર છે કે 30,000 કરોડ રૂપિયાના નેશનલ હાઈવે આ ગુજરાતના કેન્દ્રની સરકારે મંજૂર આપણે ગુજરાતને હજુ વધુ ને વધુ આગળ વધારીને ભારતમાં નહીં પરંતુ દુનિયાના બીજા દેશોની બરાબરીમાં ગુજરાત એ ટક્કર જીલે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ। હું એમ માનું છું કે જેમ શરીરમાં જેમ ધોરી નસ હોય છે ને કે મુખ્ય બધી વસ્તુની લોહીની આદાન પ્રદાન કરતું હોય છે, આવન જાવન કરતું હોય છે, એમ આ રાજકોટથી ઠેઠ પ્રાંતિજ સુધીનો રસ્તો, ચિલોડા સુધીનો રસ્તો એ ગુજરાતનો ધોરી નસ છે અને એને આજે જેને કહીને નીતિનભાઈએ અનેક અનેક એના વચ્ચેના જે કાંઈ કોલેસ્ટ્રોલ જામેલા હતા એને કારણે લોહીનું પરિભ્રમણ બરોબર થતું નહોતું, ક્યાંક ટ્રાફિક જામ થતા હતા, એ આજે બાયપાસ સર્જરીથી માંડીને કંઈક સ્ટેન્ડ મૂકવાની વાત આજે આ પ્રોજેક્ટમાં આપણે લાવ્યા છીએ।